હે ગાઈસ, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે આપણે સેવસળ બનાવીશું. સેવસળ એ ગુજરાતનું ફેમસ સ્ટ્રીટ ફૂડ છે. જો તમે કોઈ વખત વડોદરા ગયા હોવ તો ત્યાંનું મહાકાળીનું સેવસળ સૌથી વધારે ફેમસ છે. અને તેની સાથે એક તરી સર્વ કરવામાં આવે છે જે તીખી હોય છે. અને તેના જેવું જ સેવસળ ઘરે બનાવવું ખૂબ જ સહેલું છે. તો આપણે આજે સેવસળ અને તરી બંને બનાવીશું. તો ચાલો આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર બનાવવાનું શરૂ કરી દઈએ. સેવસળ બનાવવા માટે મેં 150 ગ્રામ વટાણાને 3 થી 4 કલાક પલાળીને લીધેલા છે. તેને આપણે બાફી લઈશું. તેને આપણે કુકરમાં લઈ લઈએ. વટાણા ડૂબે એટલું પાણી ઉમેરી દઈશું અને ચપટી મીઠું નાખી દઈશું. કુકરનું ઢાંકણું બંધ કરી અને આને 3 થી 4 વિસલ કરવાની છે. જો તમારે વટાણા વ્યવસ્થિત રીતે પલળી ગયા હશે તો 3 થી 4 વિસલમાં થઈ જશે, નહીં તો 5 થી 6 વિસલ પણ લાગી શકે છે. હવે આપણે સેવસળનો રસો બનાવવાનો છે. તો રસો બનાવવા માટે આપણે ગેસ ઓન કરી લઈશું અને આમાં મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધેલું છે. તે આપણે તે અંદર એડ કરી દઈશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે અંદર આદુ લસણની પેસ્ટ એડ કરીશું. એ સંતળાઈ જાય એટલે મેં 3 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને લીધી છે, તે એડ કરી લઈએ. 2 થી 3 મિનિટ સુધી ગુલાબી થાય ત્યાં સુધી શેકાવા દઈશું. આ ડુંગળી શેકાઈ ગઈ છે અને ડુંગળીમાંથી સ્મેલ પણ આવવા માંડી છે અને તે ગુલાબી પણ થવા લાગી છે. હવે તેમાં મેં 3 મીડિયમ સાઇઝના ટામેટાને ક્રશ કરી લીધા છે, તે એડ કરી દઈશું. ગ્રેવી ઉકળવા લાગી છે. ગ્રેવીમાંથી તેલ છૂટું ના થાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાની છે. આમાં મેં લસણ અને આદુ બંને એડ કર્યા છે. જો તમે લસણ ના ખાતા હોય તો ત્યાં એક સ્કીપ પણ કરી શકો છો અને ડુંગળી પણ સ્કીપ કરી શકો છો. આપણી ગ્રેવી શેકાઈ ગઈ છે અને તેમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આ ટાઈમે તેમાં આપણે મીઠું એડ કરી દઈશું. આ મેં સ્વાદ અનુસાર મીઠું લીધું છે. હવે તેમાં હું 2 ટીસ્પૂન લાલ મરચું એડ કરીશ. તીખાશ તમે તમારે જે પ્રમાણે જોઈતી હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. સેવસળ રેગ્યુલરલી તીખું જ હોય છે, એટલા માટે હું તીખાશ વધારે એડ કરી રહી છું. હવે આપણે તેમાં 2 ટીસ્પૂન ધાણા જીરું એડ કરીશું. 1/2 ટીસ્પૂન હળદર એડ કરીશું. અને મેં સેવસળના મસાલાની જગ્યાએ ગરમ મસાલો લીધો છે, તે પણ એડ કરી દઈશું. તમારી જોડે જો સેવસળનો મસાલો હોય તો તમે એ એડ કરી શકો છો. અને લાસ્ટમાં થોડો લવિંગ મરીનો પાવડર લીધો છે, જેના કારણે સેવસળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો આપણે તે પણ એડ કરી દઈશું. આ ગ્રેવી પોતાનું તેલ ના છોડે ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાની છે. તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી હવે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આ સમયે આપણે ગેસ ધીરો કરી અને તેમાં થોડું પાણી એડ કરી દઈશું. અત્યારે આશરામાં 1 લીટર જેટલું પાણી એડ કરું છું. ગેસ ફાસ્ટ કરી દઈએ. હવે આ ગ્રેવીને આપણે ઉકળવા દેવાની છે. તો જે પહેલાં આપણે જે વટાણા બાફ્યા હતા તે હું તમને બતાવું. વટાણા તૂટી જવા જોઈએ અને વટાણા આખા રહેવા જોઈએ, એવી રીતના આપણે વટાણા રાખવાના છે. મારે વટાણાને થતાં 4 સીટી જેવો ટાઈમ લાગ્યો હતો. આ વટાણાને અંદર આપણે એડ કરી દઈશું. હવે મેં આ રસાને જાડું કરવા માટે
ચણાનો લોટ લીધો છે, 2 થી 3 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ છે. તેમાં આપણે થોડું પાણી લઈશું. પાણી લઈ અને એની સ્લરી બનાવી દઈશું. ચણાના લોટની સ્લરી રેડી છે. આપણે આવી રીતની એની સ્લરી બનાવવાની છે. આપણે તેને અંદર એડ કરી દઈશું. ચણાનો લોટ એટલા માટે આપણે એડ કરીએ છીએ કે જેના કારણે આપણો રસો થોડો ઠીક થશે અને જે ખાવામાં પણ ટેસ્ટી લાગશે. હવે આપણે તેને એક સાઈડ ઉપર લઈને ઉકળવા દઈશું અને જેટલું તમે ઉકાળશો તેટલું સેવસળ વધારે સારું થશે. તો આપણે તેને ઉકળવા દેવાનું છે. હવે આપણે સેવસળની સ્પેશિયલ ચટણી એટલે કે તરી બનાવીશું. તરી બનાવવા માટે એક વાસણમાં મેં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરી દીધું છે. ગરમ થાય એટલે એમાં આપણે જે આદુ લસણની પેસ્ટ થોડી બચાવીને રાખી હતી તે આપણે એડ કરી દઈશું. જો તમારે આને સ્કીપ કરવી હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. આપણી પેસ્ટ શેકાઈ ગઈ છે. ગેસ ધીમો કરી દઈશું. હવે હું તેમાં થોડું લાલ મરચું એડ કરીશ. આ મેં 2 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું એડ કર્યું છે. લાલ મરચું થોડું મારું તીખું છે, તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. અને આટલો ગરમ મસાલો જે 1 ટીસ્પૂન છે તે બી આપણે એડ કરી દઈશું. આપણા મસાલા બળી ના જાય તે માટે આપણે થોડું અંદર પાણી એડ કરીશું. આમાં હું ચપટી જેટલું મીઠું એડ કરી રહી છું. આપણી તરી બનીને તૈયાર છે અને આપણું સેવસણ પણ ઉકળી ગયું છે. આમાં લાસ્ટમાં આપણે થોડું લીંબુનો રસ, આમે 1 લીંબુનો રસ કાઢીને રાખેલો છે, તેને આપણે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણું સેવસળ હવે થોડું ઠીક થઈ ગયું છે. અને ગેસ ધીમો કરી અને આને આપણે ઉકળતું સર્વ કરવાનું છે, જેથી એ ખૂબ જ સરસ લાગે છે. ગાર્નિશિંગ માટે હું થોડી કોથમીર લઈ રહી છું. આપણે તેને સર્વ કરવા માટે આના ઉપર થોડી ડુંગળી અને આ મેં મોડા ગાંઠિયા લીધેલા છે તે આપણે આની ઉપર નાખીશું. સેવસળમાં હંમેશા મોડા ગાંઠિયા લેવાના હોય છે. સેવસળ બનીને તૈયાર છે. સેવસળ સાથે સર્વ કરવા માટે મેં ડુંગળી, લીંબુ, મોડા ગાંઠિયા અને પાઉં લીધેલા છે અને તરી. આઈ હોપ તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તમે આ સેવસળ તમારી ઘરે જરૂરથી બનાવો અને તમારો અનુભવ મારી સાથે જરૂરથી શેર કરજો. હવે આપણે મળીશું મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.